A થી C થી C બ્લોક છે. સપોઝ આ પહેલેથી 20 મીટર પર સેકન્ડ થી જાય છે અને આ પહેલેથી છે 20 મીટર પર સેકન્ડ થી જાય છે. આને ઊભું રાખવા માટે બહારથી ફોર્સ F લગાડી છે. એટલે આખો -L/2 થી +L/2 થતું. લિમિટ ક્યાંથી લેવાની? -L/2 થી +L/2. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આઈ હોપ કે તમે બધે મજામાં હશો, સ્વસ્થ હશો, તો મસ્ત હશો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube ચેનલ ફિઝિક્સ વિથ બીકે નાગપાલમાં. જો વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટલી મુદ્દા ઉપર આવીએ. જો મસ્તીનો સ્માઈલી છે, ખુશ થઈ જવાનું. કેમ તો મોસ્ટ આઈએમપી ચેપ્ટર તથા નામ આપેલું છે બાહુબલી ચેપ્ટર ફોર JEE અને NEET. આમાંથી પૂછાતા નંબર ઓફ ક્વેશ્ચન મિનિમમ 2, JEE માં બી 2, નીટમાં બી 2. નીટમાં તો એવું બન્યું એકાદી યરમાં તો મેં જોયું હતું કે 3 ક્વેશ્ચન પૂછાણા ચેપ્ટરના હાડા. તો સરજી આ ચેપ્ટર છે કયું ઈ તો કયો? સ્ટાન્ડર્ડ 11 ચેપ્ટર નંબર 7. આપણે નામ આપેલું છે રોટેશનલ મોશન. હો રોટેશનલ મોશન, ઠીક છે, જેને ગુજરાતીમાં કહેવાય ચાક ગતિ. આ સરજી આ માસ્ટર કરવું હોય તો અમારે 4 13 12 એટલે કે સોરી 4 દૂ 8 માર્ક્સ મેળવવા હોય તો સરજી 8 જ માર્ક્સ માટેની આવડી મોટી લપ તો મિત્ર ટીપે ટીપે સરોવર ભરેલ, બધે ચેપ્ટર કરવા પડે તો જ ભેગું થાય, બાકી સિલેક્ટ ન થાય. તો વિદ્યાર્થી મિત્રો જો તમારા માટે કામ છે થોડુંક સરળ કરી દેવું. આ ચેપ્ટર છે એમાંથી જો જી 2 ક્વેશ્ચન છે ને એમાંથી એક ક્વેશ્ચન ફરજિયાત છે એ એક ટોપિકનો, બાકીના એક ક્વેશ્ચન છે એ 2 ટોપિકમાંથી વેરી કરી શકે છે. આ ચેપ્ટરને તમારે માસ્ટર કરવું હોય તો 3 પોર્શનમાં પાર્ટ પાડવાનું. પહેલું બેઝિક્સ પ્લસ જડત્વની ચાક માત્રા, જેને ઇંગ્લિશમાં કહેવાય મોમેન્ટ ઓફ ઇનર્શિયા. પછી કોણીય વેગમાનનું સંરક્ષણ. આના ઉપર જે ક્વેશ્ચન પૂછાય છે ને બેઝિક્સ હોય તો બેઝિક્સ તો આપણને આવડતા જ હોય, ટૂંકમાં શીખવાના હોય અને સરળતાથી આવડી જાય, સમજાઈ જાય. જડત્વની ચાક માત્રા ગોલી ટોપિક ભાઈ, ગોલી બાહુબલીમાં બી લોડ્ડુ ટોપિક છે. કોણીય વેગમાનનું સંરક્ષણ, આના ક્વેશ્ચન પૂછે ને આરામથી આવડી જાય, બહુ અઘરા નથી હોતા. હવે બીજો પોર્શન છે એ ટેક્સ્ટ બુકના આના સિવાયના ટોપિક્સ, એટલે કે ટોર્ક થયું, ડાયનેમિક્સ થયું, આલ્ફા થયું, બાકી બધી વસ્તુ આમાં આપણે ચર્ચા કરી લેવાની. બોલની બેલેન્સિંગ આવે, સ્ટેટિક બેલેન્સિંગ આવે, સ્ટેટિક ઇક્વિલિબ્રિયમ આવે, રોટેશનલ ઇક્વિલિબ્રિયમ આવે, બધું આવે છે. એ બધું આપણે આમાં કવર કરશી. અને ત્રીજો પોર્શન આપણે પાડશી રોલિંગ મોશન. તો વિદ્યાર્થી મિત્રો આ 3 ટોપિકમાંથી ઉપલા 2 ફરજિયાત નીટ માટે છે અને JEE માટે તો છે જ. અને રોલિંગ મોશનમાં જે ઢાળવાળો છે ને, જેનું ડેરિવેશન NCERT ની ટેક્સ્ટબુકમાં આપેલું છે, સરક્યા વિના ગબડવાની ગતિ, ઢાળ ઉપર માત્ર ઓનલી, એ એટલી જ વસ્તુ છે એ નીટ વાળા માટે છે. બાકીની રોલિંગ મોશનમાં જેટલી બી બધી વસ્તુ છે એ ઓનલી ને ઓનલી JEE મેઇનના વિદ્યાર્થીઓ માટે છે. તો વિદ્યાર્થી મિત્રો આ 2 ક્વેશ્ચન પૂછે ને મિનિમમ એમાંથી એક ટોપિક 1 માંથી ફરજિયાત હોય જ છે. બાકીનું છે એ 2 કે 3 માંથી હોઈ શકે. બરોબર, JEE માટે 2 કે 3 અને નીટ વાળા માટે 2 માંથી હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો તમને ક્વેશ્ચન થાય તો સરજી અમારે ચેપ્ટરને માસ્ટર કરવું હોય તો અમારે ક્યાં જ શીખવું? જો વિદ્યાર્થી મિત્રો આ ટોપિકના ત્રણેયના અલગ વન શોટ, આ બેના વન શોટ બનાવેલા છે. આનું આખું ડિટેલમાં છે. કેમ તો કે આનું સંપૂર્ણ જ્ઞાન NCERT ની ટેક્સ્ટબુકમાં નથી, એટલા માટે મેં આખું ચેપ્ટર, ટૂંકમાં ચેપ્ટરનું આખું પોર્શન છે એ 3 વિડીયોમાં કલાકના વિડીયો છે એ શૂટ કરેલા છે. તો વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં તો તમે ઇન્ટ્રો જોયેલો જઈશ, એ કયો તો કે જડત્વની ચાક માત્રા વાળો વિડીયો હતો. તો ફટાફટ આ વિડીયો જઈને જોઈ આવો. કેમ તો કે આવતીકાલે, એટલે કે તારીખ જોઈ લો, આવતીકાલે તમે કોક વાર જોતા હશે વિડીયો, રાહ જોશો બીજા દિવસે. તારીખ તમને કહી દો, જો આજે છે 12 જાન્યુઆરી, 13 જાન્યુઆરી વાર રહેશે બુધવાર, સાંજે 7 થી 7:30 વાગ્યાની આજુબાજુ આપણે આપણી ચેનલમાં લાઈવ આવશું તથા જડત્વની ચાક માત્રા રિલેટેડ પ્લસમાં કોણીય વેગમાનનું સંરક્ષણ, મેનની જડત્વની ચાક માત્રાના PYQs એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન છે એનું પ્રેક્ટિસ સેશન રાખેલું છે. તૈયારી કરીને આવજો, એમને આવતા નહીં. કેમ તો કે કાંઈ ભાન પડશે નહીં, પછી તમે ખાલી જોવાનું જ થશે. બરોબર,
પછી તમારો ટાઈમ વેસ્ટ થશે. એના કરતાં વિદ્યાર્થી મિત્રો એકવાર એક શોર્ટ જોઈ આવો, એની નોટ્સ લખી રાખો, સૂત્ર લખી રાખો, 2-4 ક્વેશ્ચન પ્રેક્ટિસ કરી લ્યો, પછી પ્રેક્ટિસ સેશનમાં આવો પ્રિવિયસના, એટલે તમારા ટોપિક છે એ માસ્ટર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો મળશે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી નમસ્તે, ખુદા હાફિઝ, સત શ્રી અકાલ તથા ગુડ બાય.